નમસ્કાર દર્શક મિત્રો, આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર। મિત્રો, આપણા રાજ્યમાં આગામી સમયમાં વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે। આપણા ગુજરાત રાજ્યમાં છેલ્લા ઘણા દિવસથી વરસાદની જરૂર છે અને ખાસ જે સૌરાષ્ટ્ર સાઈડનો જે વિસ્તાર છે ત્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। હવે મિત્રો આપણે વાત કરીશું આગામી સમયમાં આપણા ગુજરાતમાં ચોમાસાની આ ઋતુમાં છેલ્લા એક મહિનાથી વરસાદ ખેંચાતા રાજ્યમાં ખેડૂતોની ચિંતા વધી છે। જોકે હાલ ખેડૂતોની ચિંતા ઘટે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે। આપણે જોઈએ તો વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી તમે આ વિડીયો જોઈ રહ્યા છો। ગુજરાતમાં આગામી સમયમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે। અંબાલાલ પટેલના નિવેદન મુજબ આપણે વાત કરીએ તો આગામી 17થી 23 સપ્ટેમ્બર સુધી આપણા ગુજરાત રાજ્યમાં સારામાં સારો વરસાદ થાય તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે। અને અંબાલાલ પટેલના કહેવા મુજબ ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત સહિતના કચ્છના ભાગ સહિત દક્ષિણ ગુજરાતના ભાગોમાં સારામાં સારો વરસાદ થાય એટલે કે 4 ઇંચ કે તેથી વધુ અને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં 4 થી 6 ઇંચ તથા ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં 1 થી 2 ઇંચ વરસાદ હજી પણ આવી શકે છે। અને આગળ વાત કરીએ તો આપણે જોઈએ કચ્છ સાઈડનો જે વિસ્તાર છે, ખાવડા છે, ચરકણા, નલિયા, ગાંધીધામ, જામનગર, દ્વારકા વગેરે સાઈડનો જે વિસ્તાર છે ત્યાં પણ આગામી સમયમાં વરસાદની આગાહી કરવામાં આવી છે। આપણે વાત કરીએ અંબાલાલ પટેલની આગાહી મુજબ વાત કરીએ તો નવરાત્રિમાં પણ વરસાદ આવી શકે છે। બંગાળની ખાડી અને અરબી સમુદ્રના સાનુકૂળ વાતાવરણ સર્જાતા ખેડૂતોના ચિંતા જે દૂર થઈ શકે છે। 14 સપ્ટેમ્બર સુધી પણ નવી સિસ્ટમ બની જશે। આપણે વાત કરીએ તો મધ્યપ્રદેશ